ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? અંશી વિદ્યા મંદિરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે ધોરણ 2માં ગણિતમાં આજે આપણે પાઠ 3 તમે કેટલું ઊંચકી શકો? બાળમિત્રો, તમને આ પાઠનું નામ સાંભળીને તમે કેટલું ઊંચકી શકો એ નામ સાંભળીને તમને બધાને વિચાર આવ્યો હશે કે કેટલું ઊંચકી શકો એટલે કેવી રીતે. આપણે કોઈ સામાન ઊંચકી એમાં આપણે માપ તો નથી કરતા કે આપણે આટલી વસ્તુ ઉપાડી, આટલું વજન ઉપાડ્યો. બાળમિત્રો, તમે કેટલું ઊંચકી શકો એટલે કે તમે કેટલો ભાર ઉપાડી શકો છો. આજે આપણે એમાં એક ચાલાક ગધેડો અને તેની ભારે ગુણની આજે આપણે વાર્તા કરીશું. જુઓ બાળમિત્રો, આજે ચાલાક ગધેડો ઓછું અને વધારે વજનની સમજ વિકસે એ આપણે આજે ગધેડાની વાર્તા ભણીશું કે એક ગધેડો કેવો ચાલાક છે અને તેને વજન વધારે ન ઉપાડવો પડે એટલે તે શું કરે છે. તો ચાલો આપણે આજે આ વાર્તા ભણીએ. એક સંદેશ નામનો વ્યક્તિ હતો. તેની પાસે એક ગધેડો હતો. તે તેની પીઠ પર મીઠાથી પૂરેપૂરો ભરેલો કોથળો ઉપાડે છે. એક સંદેશ નામનો વ્યક્તિ હતો. તેની પાસે એક ગધેડો હતો. તે ગધેડાને તે મીઠાથી પૂરેપૂરો ભરી દે છે અને પછી તે ગધેડાની પીઠ ઉપર મૂકી દે છે. બજાર જવાના રસ્તામાં તેમને એક નદી પસાર કરવી પડે છે. સંદેશ અને તેનો ગધેડો બંને બજાર જાય છે. ત્યાં બજાર જવાના રસ્તામાં તેને એક નદી પસાર કરવી પડે છે. એક દિવસ નદી પસાર કરતી વખતે ગધેડો લપસી ગયો. એક દિવસ એવું થયું કે ગધેડો અને સંદેશ બંને નદી પસાર કરતા હતા ત્યારે ગધેડો નદીના પાણીમાં લપસી ગયો. ગધેડો લપસી ગયો અને નદીમાં પડી ગયો. જ્યારે તે ઊભો થયો ત્યારે પીઠ પરનો કોથળો ખૂબ હલકો લાગ્યો. બાળમિત્રો, હવે તમે વિચારો જોઈ કે ગધેડો જ્યારે પાણીમાં પડે છે ત્યારે તેને કોથળો હલકો કેવી રીતે થઈ ગયો હશે. તો આપણે પહેલાં જોઈએ કે ગધેડાના પીઠ ઉપર શું ભરેલું હતું. તો કે ગધેડાની પીઠ ઉપર મીઠાથી પૂરેપૂરો ભરેલો કોથળો હતો. હવે એ કોથળો મીઠાથી ભરેલો હતો તે પાણીમાં ડૂબી જાય ત્યારે મીઠું શું થઈ ગયું પાણીમાં? તો કે એ મીઠું પાણીમાં ઓગળી ગયું. અને આ માટે ગધેડાને એ કોથળો કેવો સાવ હલકો લાગે છે. ગધેડો ઘણો રાજી થઈ ગયો. હવે તેને એક યુક્તિ સૂજી. જ્યારે ગધેડો પાણીમાંથી લપસી ગયો હતો ત્યારે ઊભો થયો ત્યારે તે ખૂબ જ રાજી થઈ ગયો હતો અને તેને એક યુક્તિ સૂજી. બીજા દિવસે ચાલાક ગધેડાએ નદી પસાર કરતી વખતે ડૂબકી મારવાનું નક્કી કર્યું. જ્યારે બીજા દિવસે સંદેશ અને તેનો ગધેડો બંને બજાર તરફ જતા હતા ત્યારે વચમાં નદી આવી ત્યારે બંને એક વિચાર કર્યો. ચાલાક ગધેડો હતો તેણે નદીના પાણીમાં ડૂબકી મારવાનું નક્કી કર્યું. આ વાત તેના માલિક સંદેશને ખબર પડી ગઈ કે ગધેડો હવે કાંઈક નક્કી કરે છે. ત્યારે સંદેશે કહ્યું, હા, મારે તને પાઠ ભણાવવો પડશે. આ વખતે સંદેશ ગધેડાને યુક્તિ સૂજી. સંદેશને એક યુક્તિ સૂજી કે મારે ગધેડાને કેવી રીતે પાઠ ભણાવવો. બીજા દિવસે સંદેશે કોથળામાં મીઠાની જગ્યાએ ગરમ કપડાં ભર્યા. બીજો દિવસ થયો ત્યારે સંદેશે નદી પસાર કરવા માટે ગયો ત્યારે તેની કોથળામાં ગરમ કપડાં હતા. પહેલા દિવસની જેમ પણ ગધેડો અને સંદેશ બંને નદી તરફ જવા લાગ્યા અને હવે જ્યારે ગધેડો પાણીમાં ડૂબકી મારે છે ત્યારે શું જોવા મળે છે? તો કે જ્યારે ગધેડો પાણીમાં ડૂબકી મારીને ઊભો થાય છે ત્યારે તેને ખૂબ જ વજન લાગે છે. બાળમિત્રો, તમે વિચાર કરો છો કે આ વખતે ગધેડાને ભાર હલકો થવાની બદલે વજનદાર કેવી રીતે થઈ ગયો? તો કે આ વખતે સંદેશે તેમાં ગરમ કપડાં નાખ્યા હોવાથી ગરમ કપડાં પાણીમાં પડ્યા એટલે તેના કોથળાનો ભાર ખૂબ જ વધી ગયો અને સંદેશને પણ ગરમ કપડાંનો ભાર વધીને સંદેશને પણ જવું પડ્યું. સંદેશ ઓછી લાલચ રાખીને બીજી વાર પણ એવું કર્યું એટલે આ વખતે સંદેશને વધુ ભાર ઉપાડવો પડ્યો.
બાળ મિત્રો, તમને બધાને આ વાર્તા સમજાણી કે આપણે વધુ લાલચની આશા ન રાખવી જોઈએ. એકવાર જ્યારે મીઠું પાણીમાં પડી ગયું ત્યારે ગધેડાને ઓછો ભાર ઉપાડવો પડ્યો હતો એ સમજીને ગધેડો બીજી વખત પણ પાણીમાં પડ્યો, પણ જ્યારે ગરમ કપડાં હોવાથી ગરમ કપડાંનો ભાર વધી ગયો હતો. તો બાળમિત્રો, આ વાર્તાઓ પરથી આપણને શીખવા મળ્યું કે આપણે વધુ લાલચ ન રાખવી જોઈએ. બાળમિત્રો, હવે આપણે વાર્તા તો સાંભળી લીધી, હવે આપણે કરીશું રાજુને ચીસવાની સવારી કરવી છે. જુઓ બાળમિત્રો, આ એક રાજુ છે અને તેને ચીસવાની સવારી કરવી છે. રાજુને ચીસવાની સવારી કરવા મિત્રોની જરૂર પડશે. રાજુએ ચીસવાની સવારી કરવા માટે સામેની તરફ પથ્થર મૂક્યો, પણ તો પણ તે સરખી રીતે ચીસવાની સવારી કરી શક્યો નહીં. રાજુની મદદ કરવા રાની આવે છે, હજુ પણ રાજુ ચીસવાની સવારી કરી શકતો નથી. જુઓ બાળમિત્રો, આ ચિત્રમાં આપણે જોઈ કે રાજુની મદદ કરવા રાની આવે છે. બાળમિત્રો, તમે જુઓ, રાજુની મદદ કરવા રાની આવે છે, તો પણ રાની અને રાજુ કેમ ચીસવાની સવારી નથી કરી શકતા? તો કે કારણ કે રાજુ રાની કરતાં ભારે છે અને રાની વજનમાં હલકી છે, એટલા માટે રાજુ અને રાની ચીસવાની સવારી નથી કરી શકતા. અસલમ તેની મદદ કરવા આવે છે. ચિત્ર તરફ જુઓ. જુઓ બાળમિત્રો, તમે ચિત્ર તરફ કે અસલમ છે એ રાની અને રાજુની મદદ કરવા આવે છે. રાની અને રાજુથી ચીસવાની સવારી નથી થતી, એટલા માટે અસલમ તેની સવારી કરવા આવે છે. હવે તમે કહી શકો કે ચીસવો કેમ બીજી તરફ નમ્યો? તો કે બાળમિત્રો, રાની અને અસલમ એ બંનેનો ભાર વધી ગયો એટલે ચીસવો બીજી તરફ નમી શક્યો. રાજુ રાની એ અસલમ કરતાં ભારે હોઈ શકે કે હલકો? તો કે રાજુ એ રાની અને અસલમ કરતાં હલકો છે, એટલે ચીસવો રાજુ તરફ ઊંચો થાય છે અને રાની અને અસલમ તરફ નીચે થઈ જાય છે. ત્યારે રાજુએ એક યુક્તિ સૂજે છે કે હું મારું દફતર મારી સાથે રાખીશ. રાજુ તેનું દફતર તેની સાથે રાખે છે, તો શું જોવા મળે છે? જો બાળમિત્રો, રાજુ તેનું દફતર સાથે રાખીને બેસે છે, એટલા માટે રાજુ રાની અસલમ આ ત્રણેય ખૂબ જ સરસ રીતે ચીસવાની સવારી કરી શકે છે. જ્યારે રાજુએ તેનું દફતર રાખ્યું એટલે રાજુ અને દફતર અને રાની અને અસલમ વચ્ચે એક સરખો ભાર થઈ ગયો છે અને હવે એ ત્રણે ખૂબ જ સરસ રીતે ચીસવાની સવારી કરી શકે છે. તો બાળમિત્રો, તમે જોયું કે રાજુ એકલો હતો, એ ચીસવાને ઉચકી શકતો ન હતો, ચીસવાની સવારી નહોતો કરી શકતો, એટલા માટે રાની આવી અને તેની મદદ કરે છે. પણ રાની કીધે પણ ચીસવો નથી ઉચકી શકતો, એટલા માટે તે અસલમ અને દફતરની મદદ લઈને ચીસવાની મજા ખૂબ જ સારી રીતે માણી શકે છે. હવે બાળમિત્રો, તમે આવી રીતે કયો કયો સામાન ઉપાડી શકો છો અને કયો સામાન નથી ઉપાડી શકતા તમારે એની યાદી બનાવવાની છે. તો કે બાળમિત્રો, તમારી પાસે એક દડો હોય છે અને બીજી તરફ તમે એક મોટું બેટ હોય છે. તો બાળકો, તમે દડો અને બેટ ઉપાડી શકો છો? જો તમે દડો અને બેટ ઉપાડી શકતા હોય તો તમારે એમાં ભારે વજન ન હોય અને તમે એ ઉપાડી શકો, તો તમારે એનું યાદી બનાવવાની અને જે વસ્તુ તમે નથી ઉપાડી શકતા, વજનમાં ખૂબ જ ભારે છે, એની યાદી પણ તમારે અલગ રાખવાની છે. આવી રીતે તમે કઈ કઈ વસ્તુ ઉપાડી શકો છો, કઈ કઈ વસ્તુને ઉચકી શકો છો, તમે તમારી ઘરે મમ્મી અને પપ્પાની મદદ કરવા માટે કઈ વસ્તુ ઉચકી શકો છો અને કઈ વસ્તુ નથી ઉચકી શકતા, એની તમારે એક યાદી બનાવવાની છે. આવી રીતે તમને ખબર પડી જશે કે તમે કઈ વસ્તુ ઉચકી છે અને કઈ વસ્તુ નથી ઉચકી શકતા, એટલે કે કઈ વસ્તુનું વજન વધારે છે જેથી તમે ન ઉચકી શકો અને કઈ વસ્તુનું વજન ભારે હોય છે, જે વસ્તુનું વજન ભારે હોય છે એ નથી ઉપાડી શકતા અને વજન હલકો હોય છે એ તમે ઉપાડી શકો છો. તો હવે તમારે પણ કયું ઉપાડી શકો અને કયું ન ઉપાડી શકો એમ તમે માહિતી મેળવવાની અને એની યાદી કરવાની છે. તમે કેટલું ઉચકી શકો
એની તમારે યાદી કરવાની છે. બાળમિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં, અને આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો એટલે તમારી પાસે નવા નવા વિડીયો પહોંચતા રહેશે.